નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? આજે આપણે ધોરણ 8 વિષય ગણિતની અંદર પ્રકરણ 3 ચાલી રહ્યું છે, જેનો આજે આપણે ભાગ 7 ની અંદર અભ્યાસ કરવાના છે. તો શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.3 થી. એમાં પહેલો દાખલો, પહેલા દાખલા ને તમે વાંચન કરીએ વિદ્યાર્થી મિત્રો, કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી આપેલ છે. એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ બાજુ બાજુ છે આવી રીતે. એ બી સી અને ડી વિકર્ણ, એ સી વિકર્ણ ની બી ધ્યાન છે. આવો એક સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલો છે અને આ સમાંતર બાજુ ચતુષ્કોણ એના ઉપરથી યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને આપણે નીચેના ચાર પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં બે એ બી આ ખાલી જગ્યા આવી છે. તો આ એ બી, એ બી શું છે? બાજુ. AD શું છે? બાજુ. તો આપણે આવું ભણી ગયા છે, ગુણધર્મમાં મેં વાત કરી હતી કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ કેવી હોય? સમાન હોય. આવો મેં તમને પહેલો ગુણધર્મ શીખવ્યો હતો કે સામસામેની બાજુ કેવી હોય? સરખી હોય. તો આ AD છે, એની સામેની બાજુ કોણ થાય? BC થાય. કોણ થાય? B અને C. B C. તો AD એની સામેની બાજુ BC, એટલે કે આ જે બાજુ છે એની સામસામેની બાજુ કેવી હોય? સમાન હોય. તો એનું કારણ છે, શા માટે એ B અને C જવાબ આવે તેમાં. તો સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુની લંબાઈ સમાન હોય છે. સામસામેની બાજુ તો સમાન હોય છે, ખબર પડે? સામસામેની બાજુ કેવી હોય? સમાન હોય. બીજો પ્રશ્નની વાત કરીએ, બી સી બી આ ખૂણો કહેવાય. શું કહેવાય? ખૂણાની નિશાની કહેવાય. ડી સી બી બરાબર ખાલી જગ્યા. ચલો આનું પણ આપણે કારણ આપવું પડશે. ચલો ડી સી બી, બી સી અને બી, તો જે આવી રીતે દર્શાવેલું હોય ખૂણો ડી સી બી, એમાં જે વચ્ચેનો જે શબ્દ છે, વચ્ચેનો જે અક્ષર છે, ત્યાં ખૂણો પડે. DCB DCB તો અહીંયા ખૂણો બને, અહીંયા ખૂણો બને. ચાલો તારો કારણ શું દર્શાવશો? ચાલો કહો તો આમાં સામસામેની બાજુ સરખી, આમાં સામસામેના ખૂણા કેવા હોય? સરખા હોય. તો અહીંયા DCB આવ્યું, અહીંયા શું આવે? DAB ખૂણો. DAB એટલે કે સામસામેના ખૂણા કેવા હોય? અહીંયા બાજુ સરખી, અહીંયા ખૂણા સમાન છે. સમાંતર બાજુ ચતુષ્કોણની ચતુષ્કોણ ના આવશે ના સામ સામેના ખૂણા સમાન હોય છે. સામ સામેના ખૂણા કેવા હોય? સમાન. જો બાજુ પણ સામ સામેની સરખી હોય, ખૂણા પણ કેવા હોય? સરખા હોય. એટલે આ જવાબ આવી ગયો. ત્રીજો ઓ અને સી, ચાલો ઓ
જગ્યાએ છે આ ઓ અને સી તા ઓ સી હોય તો ઓ એ હોય કે ન હોય વિકર્ણ છે પેલા આ વિકર્ણ આખો એસી આ એસી શું છે વિકર્ણ છે શું છે વિકર્ણ તો એસી ના બે ભાગ હોય તો આપણે એના ઉપર લખી શકાય એસી બરાબર એઓ વત્તા ઓસી ટૂંકમાં AO અને OC બંનેનો સરવાળો કરો અને આખી બાજુ AC મળે શું મળે આખી બાજુ AC મળે અને આનો મતલબ એ થયો કે આ જે વિકર્ણ દેખાય છે એ પરસ્પર દુભાગે છે પરસ્પર છેદે છે આનો મતલબ શું થાય પરસ્પર છેદે છે તો આનો આપણો કાચો ભાગ બોલો કાચો શું આવશે OA શું જવાબ આવે OA એનો કારણ શું છે તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણો પરસ્પર દુભાગે છે વિકર્ણો પરસ્પર દુભાગે ચોથો પ્રશ્ન ડીએબી આ એ માટે માપો ડીએબી જો આ એ ડીએબી અને સીબીએ સીબીએ માપો સીબીએ બરાબર આપણે એનો સરવાળો એટલે કે ડીએબી સીડીએ આ બે ખૂણા એકબીજાના કેવા હોય તો કે પૂરક હોય બંને ખૂણાનો સરવાળો કેટલો હોય 180 અંશ હોય કેટલો હોય 180 અંશ કેમ કે બે ખૂણાઓ એકબીજાના પૂરક છે કેમ ખૂણા એકબીજાના પૂરક હોય કેવા હોય પૂરક એટલે કે આ બે ખૂણા પાસ પાસે ખૂણાનો સરવાળો 180 રૂપમાં સમાંતર બાજુ ચતુષ્કોણમાં એ એકબીજાના પૂરક હોય પૂરક હોય એટલે એના બંને ખૂણાનો સરવાળો 180 હોય આ ડીએબી અને આ સીડીએ આ બે ખૂણાનો સરવાળો 180 અંશ કેટલો થાય 180 એકબીજાના પૂરક કહેવાય શું કહેવાય પૂરક 180 અંશ ના હોય સમજાય તો બાળકો સ્વાધ્યાય 3.3 એનો પહેલો દાખલો પહેલો દાખલામાં આકૃતિ ઉપરથી આપણે ચાર પ્રશ્નોના જવાબો મેળવ્યા બરાબર 1 2 3 અને 4 તો તમે આ તમારી નોટબુકની અંદર લખી લો ત્યારબાદ આપણે વાત કરીએ દાખલા નંબર 2 ની ચાલો દાખલા નંબર 2 સમાંતર બાજુ ચતુષ્કોણમાં h y અને z ના મૂલ્યો શોધો કઈ બાજુ સમાંતર બાજુ એક h ની કિંમત y અને z ના મૂલ્યો શોધો એના મૂલ્યો મેળવો સમજાય છે ચાલો એમાં પહેલી આકૃતિની વાત કરીએ
चत्ता समांतर का जो चतुष्कोण छे ए बी सी एम डी बराबर હવે એમાં x અને x આપેલો છે અહીંયા y છે અને અહીંયા g આવે છે અને આ કોણ માપ આપેલો છે કેટલો આપેલો છે 100 અંશ ચાલો ચાર ખૂણા છે એમાં એક ખૂણામાં 100 અંશ આપેલું છે બાકી x y અને z આ ત્રણ ખૂણાનો માપ આપણે મેળવવાનો છે શું કરવાનું છે આપણે એક ખૂણાનું માપ મેળવવાનું છે તો કેટલું સરળ છે જુઓ તો સમાંતર બાજુ છે તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણા કેવા હોય સમાન હોય કેવા હોય સમાન હોય જો પહેલો ઉત્તર સમાંતર બાજુ चतुष्कोण मां शान सामेना खूना केवा होय समान होय केवा होय समान होय तो अया कोण कोण छे बी अया कोण कोण छे डी अया कोण बी એની સામે કોણ ડી આ બે નું મૂલ્ય કેવું છે સરખું છે લખું તો કારણ લખી શકાય શામ સામેના ખૂણા શામ સામેના ખૂણા બરાબર ચાલો બી નું માપ કેટલું છે 100 અંશ તો અહીંયા કોણ છે વાય ખૂણો વાય માટે y નું પણ માપ કેટલું થાય 100 જોઈ લો આનો માપ 100 છે તો એ સામેનો ખૂણો પણ કેટલો હોય 100 અંશ નો જોઈએ કેટલો હોય 100 અંશ નો જોઈએ સમજાય એવી રીતે આપણે દેખવા કેવો હોય સમાન હોય તો અહીંયા લખી શકાય ખૂણો a અને ખૂણો c એ પણ કેવા છે શામ સામેના ખૂણા શામ સામેના ખૂણા એ પણ કેવા હોય સમાન હોય છે પણ આમાં બંને માટે કોઈની કિંમત આપણે આપેલી નથી ખૂણાનું માપ આપેલું નથી તો કેવી રીતે મેળવવાનું તો આપણે પૂરક ખૂણા વિશે ભણી ગયા પાસ પાસેના ખૂણા કેવા હોય પૂરક હોય તો કાન સરવાળો કરો કાન સરવાળો કરો બંને માટે કોઈ એક નો કરવાનો ચાલો અહીંયા કરું છું y વત્તા છે આ બે પાસ પાસના ખૂણા કેવા હોય પૂરક હોય તો એ બંનેનો સરવાળો કરો તો કેટલો મળે 180 અંશ કેમ પાસ પાસેના ખૂણા પૂરક હોય મેં તમને હમણાં સમજાવ્યું પૂરક હોય તો કેટલા અંશના હોય બે ખૂણાનો સરવાળો કેટલો થવો જોઈએ 180 એમાં તમારી પાસે y નું માપ છે y કેટલા છે 100 તો y બરાબર 100 મૂકી દો z નથી તો z ના z 180 ના 180 સમજાય છે વત્તા 100 છે પેલી બાજુ લઈ જાવ તો કેવા થઈ જાય માઇનસ તો 180 માઇનસ 100 તો z બરાબર 180 માંથી 100 ને બાદ કરી દો તો વધે કેટલા 80 y મળી ગયો z મળી ગયો તો કોણ બાકી રહી ગયું x તો a અને c એટલે કે a એટલે z c એટલે x તો સામ સામેના ખૂણા કેવા હોય સમાન હોય માટે આપણે એવું લખી શકીએ x બરાબર 80 y બરાબર 100 અને z બરાબર 80 કારણ કે આ બે આ ખૂણા 80 મળી ગયો તો આ 80 મળે તો મળે મળે ને તો અહીંયા આપણો દાખલા નંબર 20 એનો પહેલી આકૃતિ સમાંતર બાજુ ચતુષ્કોણ એમાં આપણે x y અને z ની આપણે એને જોવા મળ્યો યાદ રાખો ફરીથી પહેલા તો સામ સામેના ખૂણા આના ઉપરથી આપણે આનો જવાબ મળ્યો અને પાસ પાસેના ખૂણા પૂરક હોય
પૂરક હોય એટલે બે ગુણાકારનો સરવાળો 180 થાય મેં હમણાં કીધું સમજાય ને તો એ રીતે આ બંને ગુણાકારનો સરવાળો કરો તો પણ 180 થાય પાંચ પાંચના ગુણાકારનો સરવાળો 180 થાય થઈ ગયો ને જો 580 180 180 180 180 180 180 180 તો માં પાંચ પાંચનો સરવાળો 180 અને સામ સામેના ગુણાકાર સરખા રેડી અને ચારે ગુણાકારનો સરવાળો તો 360 બરોબર તો અહીંયા તમારી પહેલી આકૃતિ પૂરી થઈ બીજી આકૃતિની વાત કરીએ તમે પહેલા તમારી નોટબુકની અંદર લખી લો પછી આપણે બીજી આકૃતિની વાત કરીએ ચાલો એની અંદર બીજી આકૃતિ છે આ રીતે બાળકો આકૃતિ આપેલી છે એને નામ નથી આપ્યા પણ આપણે કોઈ પણ નામ આપી શકાય છે તમે કોઈ પણ નામને આપી શકો છો ઉદાહરણ તરીકે એસ P, Q અને R નામ તમે આપી દો તમે પણ તમે મને આપી શકો છો ચાર ક્રમ આપવાનો ચાલો અહીંયા S ચાલો આ ખૂણો S ત્યારબાદ એની સામે નો Y અને આ Z અને આનો માં આપ્યો છે 50 ચાલો આમાં પણ તમારે એક્સ વાય અને ઝેડ મેળવવાના છે સમજાય છે આ બે અંદરના ખૂણા છે આ કયો બહારનો આવ્યો છે ટૂંકમાં સમજાય તો ચાલો હવે આપણે આના પરથી જવાબ મેળવીએ ચાલો આ કયો છે સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો એમાં પાંચ પાસેના ખૂણાનો સરવાળો કેટલો હોય 180 અંશ તો આના ઉપરથી આપણને આની કિંમત મળે અને આની મળે તો આની મળીએ કેમ કે સામ સામેના ખૂણા કેવા હોય સમાન બરાબર તો લખું છું આપણે ખૂણો S ખૂણો S અને P બે કેવા છે પાસ પાસેના ખૂણા માપ ખૂણો S માપ ખૂણો P બરાબર 180 કેમ કે પાસ પાસેના ખૂણા પાસ પાસેના ખૂણા ચાલો એસ એટલે કેટલા આપ્યા છે 50 માપ ખૂણો પી ના બી બરાબર 180 વત્તા પી વડે બદલી જાય કયો થઈ જાય માઇનસ તો 180 માંથી 50 ને બાદ કરી દો તો ખૂણો માપ ખૂણો પી બરાબર કેટલા થાય તો કે 30 તો P એટલે કેટલા છે માપનો P એટલે કોણ છે S તો S બરાબર 30 અંશ કેટલા મળ્યા S બરાબર 30 ચાલો આ ખૂણો 30 નો મળ્યો બરાબર તો સાત સામેના ખૂણા કેવા હોય સરખા હોય તો જેટલો P હોય એટલો જ ખૂણો હોય R જેટલો જ ખૂણો P હોય એટલો જ ખૂણો R હોય કેમ સામ સામેના ખૂણા સામ સામેના ખૂણા સમાન હોય માટે x પણ 30 તો y પણ કેવો હોય 30 હોય હોય સોરી 130 આવશે કેટલો આવશે 130 કેમ કે 180 માંથી 50 ને બાદ કરવાના છે એટલે 130 આવશે સમજાય ને 130 કારણ કે એ બંને સરવાળો છે જે થવો છે ને તરત ખબર પડી જવી જોઈએ ચાલો x 30 તો y પણ કેવા 30 x પણ 30 તો y પણ કેવા 30 બે સમાન છે એટલા માટે સામ સામેના ખૂણા નકરા 30 ને પણ 130 30 ને કેવા 130 130 આવ્યો તો આપણે 130
चलो सात समय ना पूर्ण सरता हो तो आय 50 से तो आय 50 हो जुए ने कितना हो जुए आपन कितना हो आय 50 से जुए पर आपने तो बाहर नो कुनो छे जेड के वो छे बाहर नो छे याद छे आ कुनो क्यों ही आपने जेड के बाहर नो वही सुनो थे क्यों तो ये रेखी जुड़ना बेर कुना थे सूचिया रेखी को जुड़ना बेर कुना अगले के मा कुनो क्यों अने जेड बराबर 180 केम रेखी को जोड़ना कुना रेखी जोड़ जी जो एक रेखा पर आयला बे गुणा तो एक ज रेखा पर आयला बे गुणा होए तो एनो सरवाळो 180 થાય તો q q ની તમને ખબર છે કેટલા છે 50 જેનો તમારે મેળવવાનો છે 180 આ 50 પહેલી બાજુ જાય એટલે કેવું થાય માઈનસ तो 180 माइनस 50 माटे z बराबर 130 z बराबर 130 तो विद्यार्थी मित्रों અહીંયા તમને x y અને z ત્રણેય કિંમત એક જ સ્તર થી મળી 130 30 130 કે કે સામ સામેના ગુણાકાર આ 50 બાય 50 પણ તમારે કોનો z શોધવો છે બહિષ્કો શોધવાનો હતો એટલા માટે આ એક જ રેખા પર આવેલા છે બીજા ત્રણ આકારો છે એ તમારે હોમવર્કમાં કરવાના રહેશે તો હોમવર્કમાં તમારે દાખલા નંબર 20 એના બીજા પછીની ત્રણ આકૃતિ તમારે જાતે કરવાની રહેશે અને હવેના દાખલા છે એ આવતા લેક્ચરમાં આપણે અભ્યાસ કરશું કા ઓનલાઈન અભ્યાસ કરશું અથવા આપણે શાળાની અંદર ક્લાસરૂમમાં મળશું કેમ કે આપણી શાળા 2 સપ્ટેમ્બર 2021 ના રોજ ખુલવાની છે એવો આપણને સરકારે નિર્ણય આપ્યો છે तो जन्माष्टमी पछी आपणे मळशुं जय हिंद जय भारत